જય ગૌ માતા. આજે તારીખ 7 નવેમ્બર 2022. 5 મીટર ક્યુબનું બાયોગેસ્ટરનું ફિટિંગ કરેલું છે. ગામ છે hinglaj, તાલુકો idar, જિલ્લો સાબરકાંઠા. ખેડૂત છે ભાવિનભાઈ મનુભાઈ પટેલ. ભાઈ આમાં શું શું આપણે ભરેલું છે? આની અંદર આજે દેશી ગાયનું છાણ, બરોબર, એનું ગૌમૂત્ર, બરોબર, છાસ, બરોબર, ઘાસ આપણે જે લીલું ઘાસ આવે હા એ ઘાસ આપણે અંદર નાખ્યું 50 કિલો જેવું, બરોબર, દેશી ગોળ, હા, અને ભાત ચોખા જે આવે ને ચોખા 5 કિલો ચોખા ચડાઈને અંદર નાખ્યા, બરોબર, અને પાણી સાથે બધું મિક્સ દેવા દીધું. બરોબર છે. અને ઘાસ બરોબર પ્રોપરલી વહી ગયું તો આખું નાખ્યું ઘાસ તમે? ઘાસ આખું નાખ, બરોબર, ઇઝીલી વહી ગયું હતું ને? હા, ઇઝીલી વહી ગયું, બરોબર. અને મેન કાર્બનનો સ્ત્રોત ઘાસ અને ભાત, હા, એટલે એ મેક્સિમમ આપણે નાખવાનું છે. અને ગોળ છે મલ્ટીપ્લાય કરવાનું, બરોબર છે. અને ભાઈ પોતે ગાયની ઘણી સેવા કરે છે, ઘણી ગાયની સંસ્થા સાથે જોડાયેલા છે. અને ભાઈ તમારો મોબાઈલ નંબર ખેડૂતોને આપી દો. મારો મોબાઈલ નંબર છે 9662416599 અને બીજો છે 9537254967. બરોબર, હવે ધીમે ધીમે પાછું બોલી જાવ એકવાર. 9662416599 ઓકે, 9537254967. બરોબર. હવે આ એકદમ આપણે હાઈવે ટચ hinglaj થી idar જતા, બરોબર. અને આ હર્ષિત પેટ્રોલ પંપ અને જીવનજલ મિનરલ વોટર પ્લાન્ટની બાજુમાં, બરોબર, હોટલની બાજુમાં, આશીષ હોટલની બાજુમાં. અને આ પેટ્રોલ પંપની સામેની સાઈડ, પેટ્રોલ પંપની સામે. બરોબર. અહીં ખેડૂતોને જોવા આવવું હોય તો આ જ એક લોકેશન જ, આ લોકેશન આશીષ હોટલની બાજુમાં, હર્ષિત પેટ્રોલ પંપની સામે. બરોબર છે. અને બીજી તમે કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલા છો ગાય આધારિત? બીજી મારી સંસ્થાઓ છે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી, રાજીવ દીક્ષિત, બરોબર, ગૌ સેવા ગતિવિધિ પ્લોટ, મેળા, ગૌચારા, બરોબર, આત્મા પ્રોજેક્ટ, બહુ બરોબર, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સંસ્થા, હા હા, એ બધી ગૌશાળાઓની બીજી ઘણી સંસ્થાઓ છે. બરોબર, ખૂબ ખૂબ આભાર. અને અહીંયા ખેડૂતોને રૂબરૂ જોવા માટે આવવું હોય તો આવી શકે છે. એકદમ રોડ ટચ છે. આ અગાઉથી ભાઈ બહુ બીજી શિડ્યુલ હોય છે, એટલે અગાઉથી ફોન કરીને આવું તમારે. અને પ્રત્યક્ષ જોવાની ખાસ રાખવાનું, ફોનમાં વાતચીત કરવા કરતાં. હવે આમાં આપણે 150 લીટર પાછળથી કાઢી લેવાનું છે. પછી આમાંથી પહેલાં ઘાસ નાખવાનું છે ટીમાંથી. પછી એમાંથી ઘાસ નાખ્યું પહેલાં, પછી ગોળ, અને પછી ભાત નાખવાનું છે. તે પછી આમાં આપણે 150 લીટરની કેપેસિટી છે, એટલે 150 લીટરમાં આપણે અહીંથી છાણ, છાસ અને ગૌમૂત્ર, બરોબર છે, આ સિસ્ટમમાં ચાલવાનું છે. અને આ સેફ્ટી વાલ છે, આ યલો કલરનો છે તે. એ સેફ્ટી વાલમાં પાણી ભરવું ફરજિયાત છે. પાણી ઉપર આખું એનું પ્રેશર છે કે 25 PSI નું પ્રેશર થાય એની ઉપરનું જશે એટલે અહીંયાથી ઓટોમેટિક નીકળી જશે એમાંથી, બરોબર છે. અને આ યુનિટ માટે બહુ જરૂરી છે પ્રેશર રહેવું, કારણ કે જેટલું પ્રેશર વધારે બને એટલું બેક્ટેરિયાની એક્ટિવનેસ વધે. હવે આપણે આ 40 દિવસે તૈયાર થશે ત્યારે આ વાલ ખોલો. પછી આ રીતે વાલ ખોલશો એટલે પ્યોર સીધું હાઈ કાર્બનયુક્ત લિક્વિડ ફર્ટિલાઇઝર તૈયાર થઈ જાય. એ ડાયરેક્ટ તમે ડ્રીપમાં આપી શકશો, સ્પ્રે કરી શકશો, છૂટા પાણીમાં આપી શકશો. 1 એકરમાં ડેઇલી 30 લીટર જવા દેવાનું છે, બરોબર છે. તમારો અત્યારનો જે કોઈ પાક છે એમાં આખો માઇન્ડ ડિફરન્સ થઈ જાય. અને બીજા પાકમાં, નવા પાકમાં તો તમને માઇન્ડ બ્લોઈંગ, એમાં તમારે જોવું જ નહીં પડે. તમે જેમ કહેશો કે નહીં પ્રભાવશાળી છે એમ. અને આ યુનિટ રિલાયન્સ ફાઉન્ડેશનના સહયોગથી કરવામાં આવેલું છે. યુનિટ માટે વધુ માહિતી માટે તમે માધવજીભાઈ સાવલીનો સંપર્ક કરી શકો છો. 98 256 73 720, ક્રાંતિ એગ્રીટેક, અમદાવાદ. ખાતરનું કારખાનું ખેતરના શેઢે, જેવું નામ તેવું જ ખેડૂતોને કામ માટે આપી રહ્યું છે. અસ્તુ, જય હિન્દ, જય ગૌ માતા.